નમસ્તે, ડેડીઝ કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અનિલ અને આજે આપણે બનાવીશું સૌરાષ્ટ્રના ફેમસ જામનગરી ઘૂઘરા. જામનગરી ઘૂઘરા તીખા અને ચટાકેદાર હોય છે, એટલે આ વાનગી સૌને પ્રિય હશે. આ સૌરાષ્ટ્રની વાનગી એટલી ફેમસ છે કે તમને ગુજરાતના દરેક ખૂણાના સ્ટ્રીટ ફૂડમાં જોવા મળશે. સૌપ્રથમ સામગ્રીમાં લઈશું આપણે 2 થી 3 બટાકા, લીલા વટાણા, 4-5 લસણની કળી, 4-5 લીલા મરચાં, લીલા ધાણા, 1 લીંબુ અને આદુ. અને મસાલામાં આપણે લઈશું 2 ચમચી લાલ મરચું, 2 ચમચી ધાણા પાવડર, ચપટી હળદર, ચપટી હિંગ અને 1 ચમચી ગરમ મસાલો, 2 ચમચી આમચૂર પાવડર અને દહીં 1 વાટકી. અને સૌથી જરૂરી 250 ગ્રામ મેદાનો લોટ. હવે આપણે બટાકા અને લીલા વટાણાને 10 મિનિટ સુધી બફાવા દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણા બટાકા બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો બટાકા અને વટાણા બફાઈ ગયા છે. હવે બટાકાની છાલ કાઢી અને આપણે એનો માવો તૈયાર કરીએ. તમે જોઈ શકો છો કે માવો આપણો તૈયાર થઈ ગયો છે, તો એમાં મસાલો ઉમેરી દઈશું. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. તમે જોઈ શકો છો માવો આપણો તૈયાર થઈ ગયો છે. એની અંદર આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ. ચટણી બનાવવા માટે સામગ્રીમાં આપણે લઈશું 100 ગ્રામ આમલી અને 1 વાટકી ગોળ. અને લીલી ચટણી બનાવવા માટે 1 વાટકી લીલા ધાણા, 1-2 મરચાં, આદુ અને 5 લસણની કળી. આમલીની ચટણી બનાવવા માટે આપણે તપેલીમાં આમલી લઈ 1 ગ્લાસ પાણી નાખીશું અને તેને સહેજ ગરમ કરીશું, જેથી આમલી ફૂલી જાય. આમલી આપણી તૈયાર થાય ત્યાં સુધી આપણે લીલી ચટણી બનાવી દઈએ. લીલી ચટણીમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને તેમાં 1/2 ગ્લાસ પાણી નાખીશું. લીલી ચટણીમાં આપણે દહીં ઉમેરીએ એટલે આપણી લીલી ચટણી તૈયાર. હવે આપણે લોટ બાંધીશું. લીધેલા લોટમાં થોડો અજમો આપણે નાખી દઈએ અને લોટના મોયણ માટે થોડું તેલ નાખીશું. જેટલો વધારે મસળો એટલો સોફ્ટ થશે. તમે જોઈ શકો છો કે આપણો લોટ તૈયાર થઈ ગયો છે, તો એને 5 થી 10 મિનિટ સુધી આપણે રાખી મૂકીશું. લોટ તૈયાર થઈ ગયા બાદ હવે આપણે આમલીની ચટણી તૈયાર કરીશું. ફૂલી ગયેલી આમલીને આપણે મિક્સ કરીશું, જેથી આમલી છૂટી પડી જાય. છૂટી પડેલી આમલીમાંથી આપણે છોતરા અને બિયા કાઢી લઈએ. છોતરા કાઢી નાખ્યા પછી એને આપણે
ચાળણીથી ગાળી લઈશું. તમે જોઈ શકો છો આવી રીતે આમલીનો રસ નીકળી જશે. હવે આપણે આમલીની ચટણી માટે ગોળની ચાસણી તૈયાર કરીશું. ગોળ ઓગળી ગયા બાદ એમાં આમલીનો રસ મિક્સ કરીશું. જો તમારે ચટણી ઘટ કરવી હોય તો મકાઈનો લોટ 1 ચમચી નાખી શકો છો અને એને હલાવતા રહીએ. આવી રીતે ઉભરો આવે એટલે આપણી ચટણી તૈયાર. હવે આપણે ઘૂઘરા બનાવવા માટે મીડિયમ સાઇઝની રોટલી જેટલો લોટ લઈશું. આટલી સાઇઝનું તૈયાર કરવાનું. હવે તેમાં માવો એડ કરીશું. માવો ઉમેર્યા પછી કિનારી પર થોડું પાણી લગાવી દઈશું જેથી કરી ચોંટી જાય. આવી રીતના આપણે શેપ આપીશું. આવી રીતે શેપ આપ્યા બાદ આપણો ઘૂઘરો તૈયાર છે. જો તમને આવી રીતે બનાવતા ના ફાવે તો તમે ડાયનો ઉપયોગ કરી શકો છો. આપણે વણેલી રોટલીને ડાય ઉપર મૂકી દઈશું. એમાં માવો ભરી દઈએ. માવો ભર્યા બાદ થોડું કિનારી પર પાણી લગાવી દઈએ. પાણી લગાવ્યા બાદ આવી રીતના બંધ કરી દો અને ડાયને ફિટ કરો. આવી રીતના થઈ ગયા બાદ વધારાનો લોટ કાઢી લે. આવી રીતે ડાયમાં ઘૂઘરો તૈયાર થઈ જશે. તૈયાર થયેલા ઘૂઘરાને તળતા પહેલાં આપણે તેલ ચેક કરીશું. તેલ ચેક કરવા માટે આપણે લોટ અંદર નાખીશું. આપણું તેલ તૈયાર થઈ ગયું છે. હવે એની અંદર આપણે ઘૂઘરા મૂકીશું. ધીમા તાપે 3 થી 4 મિનિટ સુધી થવા દઈશું અને એને જોતા રહીશું. આવા બ્રાઉન કલરમાં દેખાવા માંડે એટલે આપણા ઘૂઘરા તૈયાર થઈ ગયા છે. તળાઈ ગયા બાદ આપણા ઘૂઘરા તૈયાર છે. તૈયાર થયેલા ઘૂઘરામાં આપણે આવી કાણું પાડીશું અને એમાં ચટણી ઉમેરીશું. અને થોડી સેવ પણ નાખીશું. તમે સિંગ પણ નાખી શકો છો. સેવ નાખ્યા બાદ આપણે થોડા દાણા ભભરાવીએ એટલે આપણા જામનગરી ઘૂઘરા તૈયાર છે. આપણા જામનગરી ઘૂઘરા તૈયાર છે. સ્વાદ માણવો હોય તો આવી જાઓ ડેડીઝ કિચનમાં. અને હા, જતા જતા આપ સૌને ડેડીઝ કિચન તરફથી નૂતન વર્ષા અભિનંદન.